જઈ રહ્યા છીએ ડાંગી રેસ્ટોરન્ટ. ઘણું સાંભળ્યું છે કે ખરેખર જોરદાર રેસ્ટોરન્ટ છે. દેશી જમવાનું, દેશી પેદાશો જે છે, ખેત પેદાશો એમાંથી બનાવેલી અહીંની સંસ્કૃતિને જાળવતી એક સરસ મજાની હોટેલ જ્યાં અમે જઈ રહ્યા છીએ. તો આપ અમારી સાથે બન્યા રહો. મારી સાથે છે કલ્પેશભાઈ, ગઢેવી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી, હિતેશભાઈ સહમંત્રી શ્રી અને સંદીપભાઈ. તો આ અમે 4 મિત્રો આજે ખાસ કરીને ડાંગી રેસ્ટોરન્ટ દેશી જમવાનું છે એની મજા મારવા. ડાંગી નેચર ટુ હોમ. ગુજરાત રાજ્યના નવસારી જિલ્લામાં આવેલા વાંસદા તાલુકો અને વાંસદા તાલુકાનું આ એક નાનકડું ગામનું નામ છે મોટી ભમતી અને આ મોટી ભમતી ગામમાં આવેલું છે આ ડાંગી નેચર ટુ હોમ રેસ્ટોરન્ટ. મિત્રો, આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતું અને સરસ મજાનું સ્વાદિષ્ટ દેશી જમવાનું તમારે માણવું હોય તો ચાલો મારી સાથે. મિત્રો, અહીં મળે છે ભોજનના આસ્વાદની સાથે સાથે આદિવાસી સંસ્કૃતિના દર્શન પણ. તો ચાલો નિહાળીએ સાથે સાથે પ્રદર્શન. જોઈએ અહીંનું મેનુ: નાગલીના રોટલા, ચોખાના રોટલા, અડદની દાળ, કાંદા બટાકાનું શાક, રીંગણ બટાકાનું શાક, વાલ બફાનું, મગ કઠોળ, નાગલીનો શીરો, દાળ ભાત, કઢી ખીચડી, પાતરા, મુઠિયા. અરે રે રે, મોરામાં પાણી આવી ગયું હશે નહીં? સુંદર મજાની દેશી આઈટમો. ખરેખર જીવંત સ્વાદ માણવો હોય તો આ એક સરસ મજાની જગ્યા છે. અહીં આ રેસ્ટોરન્ટની સાથે સાથે અમને એક સરસ મજાની આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતું એક પ્રદર્શન પણ ગોઠવ્યું છે, જ્યાં જોવા મળે છે એમની આજીવિકા રળવા માટેના જે તે કંઈક સાધનો, ખેત પેદાશોમાં વપરાતા સાધનો, અનાજ દરવાની ગંતી, સંગ્રહ કરવા માટેના સાધનો તથા એમના સંગીત મનોરંજનના સાધનો. એક વસ્તુઓ જે અમને જીવંત રાખી છે. ખરેખર આદિવાસી સંસ્કૃતિના આબેહૂબ દર્શન અહીંયા થાય છે. મિત્રો, મારે એક વાત તમને ખાસ કહેવી છે કે હું આ હોટલ કે આ રેસ્ટોરન્ટનું પ્રમોશન નથી કરતો. બસ અનાયાસે સાંભળ્યું હતું કે એક ડાંગી હોટલ જોવા જેવી છે, ડાંગી રેસ્ટોરન્ટ જોવા જેવી છે. તો મિત્રોએ નક્કી કર્યું કે કામ છે આવા ડાંગમાં, સાથે સાથે જમવાના બાકી હતા. જમતા પણ આવીએ અને જે કંઈક જોવાનું છે જોતા પણ આવીએ. અને જોતા એવું લાગ્યું કે ખરેખર આ જે પ્રદર્શન છે, મને એવી ઈચ્છા થઈ કે મારે તમને ખરેખર અહીં જે ડાંગી રેસ્ટોરન્ટની, ડાંગી સંસ્કૃતિની જે મીઠાશનું કલ્ચર એમણે જે પ્રદર્શન ઊભું કર્યું છે એ ખરેખર જોવા જેવું છે. અહીં થાય છે દેશી વસ્તુઓનું વેચાણ પણ, સાથે સાથે સરસ મજાના ભોજનનો આસ્વાદ પણ.
દેશી ઢબનું રસોડું અને દેશી પદ્ધતિથી બનતી અહીંની આદિવાસી વાનગીઓ. જુઓ તો ખરા આ રસોડાની રંગત અને આ બહેનો, આદિવાસી બહેનો જે કેટલા પ્રેમથી શાકભાજીઓને સમારી રહી છે. એમના હસતા મોરા જોઈને એવું લાગે છે કે જે પ્રેમથી આ લોકો શાકભાજી સમારે છે એ ભાવ આ વાનગીની અંદર, આ રસોઈની અંદર એમની મીઠાશ મળે છે. અને એટલે જ તો અહીંનું સાદું ભોજન એ ખરેખર આપણને એક ઉત્તમ સ્વાદ પૂરો પાડે છે. સાહેબ ટેસ્ટ કેવો છે? સંદીપ કુમાર, ટેસ્ટ કેવો છે? અમેઝિંગ ડાંગી. પ્રકૃતિ જેને કહીએ આપણે, કુદરતી પ્રકૃતિના વાતાવરણમાં જે ડાંગી જે જમવાનું મળ્યું એનો આનંદ કંઈક જુદો, એનો અનુભવ થઈ રહ્યો છે હમણાં. તો આવજો મિત્રો, મળીશું આવા જ રોમાંચિત કરનારા વ્લોગ સાથે. અને હા, મારી ચેનલ આર્ટ જર્ની વિથ ભૂપેન ખલાસી, જેની અંદર આર્ટ અને ક્રાફ્ટના વિડીયો હું મૂકું છું. જો તમે આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મહેરબાની કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ. થેન્ક યુ સો મચ.